नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोहे सौ वसाऊणम ऐसो पंच नमुकारो सौ पावपणासनो मंगलाहाहणम च सव्येसी बड़म वै मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय छे पुण्य नो मेरु पर्वत धन्य कुमार चरित्र। आज थी 2548 वर्ष पूर्वे प्रभु वीरना वखत नी अंदर मा थयेला एक पुण्य पुरुष धन्य पुरुष धन्य कुमार नी आ कथा पुण्य तत्वनी दुनियानो परिचय करावे छे, प्रवास करावे छे। पुण्य तत्वनी एक सुविशाल दुनिया, विराट दुनिया, एने कदाच पगे थी चालवा जाइए तो वर्षोना वर्षो लागे, परंतु आ महात्मा आपने एकदम झड़पथी एकदम टूंकाणथी अने बहु ऊंडाणथी आपने आ पुण्य तत्वनी अगाध दुनियानो परिचय आपे छे। जे पुण्य तत्व धन्य कुमार ना जीवन नी अंदर मा कमाल सर्जी गयु, जे पुण्य तत्व धन्य कुमार ना जीवन नी अंदर मा चमत्कारों नी हार मारा शुरू करी लीधी, जे पुण्य तत्व मने तमने जीवन नी अंदर मा हर हमेश साचवतु आव्यु छे। मां जेम बालक ने साचवे एम पुण्य रूपी आ मां हर पर हर घड़ी हर क्षण प्रत्येक पगले ए व्यक्ति ने बालक ने जेम साचवतु होय छे, अने एवा पुण्य तत्वनी दुनियानो परिचय करावनारी आ कथा महात्माए बतावी अने आपणने पुण्य तत्वनो एक आकर्षण पैदा करावडाव्यू के जीवननी अंदरमां बने तो आ भवनी अंदरमां खूब सुविशुद्ध पुण्य पैदा करीने जजो। जेटलो पण समय मले सुविशुद्ध पुण्यने पैदा करता रहेजो, कारण के आज पैदा थयेलू पुण्य आपणने आवनारा भवनी अंदरमां सुविशुद्ध परंपराओनी साथे आपणने जोड़तुं जशे, जे धन्य कुमार ना जीवन में आपने स्पष्ट रीते जोवा माटे मले छे। आटली अढ़रक वृद्धि समृद्धि जेने प्राप्त करवा माटे मानस दिन रात झंखे, जेना सपना सरे, जेना माटे मानस लोही पसीनो एक करी नाखे, अने आ बधुं ज मल्या पछी शुं नतुं धन्य कुमार ना जीवन नी अंदर में ए आपणा माटे सवाल छे। सर्वांग संपूर्ण व्यक्तित्व, गुणियल व्यक्तित्व, पुण्यशाली गुणवान सुंदर मजानी पत्नीओ, ए पाछी विनय, समर्पित, वफादार, संपत्ति तो ज्या ज्या पग मूके त्या संपत्ति एना जीवन में पैदा थती हती, छेवटे चिंतामणी रत्न पण एने जीवन में प्राप्त थयुं। आटली बधी जीवन में सिद्धिओ मल्या पछी पण संपत्ति के सिद्धि मलवी एक मोटी बात नथी, कदाच एक वार मली पण जाय पुण्यना उदय थी, परंतु आ मलेली संपत्ति ने काची सेकंडनी अंदर में आम फगावी देवानू, काची सेकंडनी अंदर में उतारी नाखवानी, एनी मूर्छा ने उतारी नाखवानी, आ बहु मोटी महत्वनी बात हती, अने जे धन्य कुमार अने साली भद्रए करी बतावी। विश्वना बे महान आ व्यक्तित्व रहेला छे, एक छे भोग सम्राट साली भद्र अने एक बाजू छे पुण्यनो मेरु पर्वत धन्य कुमार, अने आ बन्ने ना संपूर्ण व्यक्तित्व ने अगर एक वार जाणी लेवानी अंदर में आवे तो आ विश्वनो कोई पण धनपति, कोई पण कुबेर, कोई पण धन कुबेर, कोई पण श्रीमंत, कोई पण अमीर व्यक्ति नो व्यक्तित्व आपणने स्पर्शी न सके। आना जेवा श्रीमंत अने आमना जेवा पवित्र, आमना जेवा धनिक अने आमना जेवा धार्मिक कयु व्यक्तित्व आवो होई सके? अने समग्र संसार भगावी नाख्यो, संयम जीवन नी स्वीकार पण करी लीधो। गई काले आपणे धन्य कुमार नी दीक्षा नो महोत्सव जोयो, ए परमात्मा महावीर नु समवसर मंडायेलू हसे। धन्य कुमार अने साली भद्रजी आतुरताथी प्रभुनी सामे हाथ लंबावीने उभा हसे। प्रभु हाथनी अंदर मां चिंतामणि रत्न आव्यु, प्रभु आ हाथनी अंदर मां आठ पत्नीओनो हाथ आव्यो, प्रभु आ हाथनी अंदर मां अबजो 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 रूपियानी संपत्ति आवी अने गणाई अने गई, प्रभु आ हाथनी अंदर मां मंत्री पदनी मुद्रिका पण आवी, प्रभु आ हाथनी अंदर मां अनेक जातनी सफलताओ पण मली, परंतु आ बधुं ज अधूरुं छे ज्यां सुधी रजो हरण मारा हाथनी अंदर मां न आवे त्यां सुधी, ज्यां सुधी आ संयम ध्वज मारा हाथनी अंदर मां न आवे त्यां सुधी
અને પ્રભુના હાથે જ્યારે સંયમ જીવનની પ્રાપ્તિ થઈ શાલીભદ્ર મુનિ બન્યા, ધન્ય કુમાર મુનિ બન્યા અને વિચરતા વિચરતા 11 અંગનો અભ્યાસ કર્યો, ગીતાર્થ ગુરુ ભગવાનની નિશ્રાની અંદરમાં રહી અને સ્વયં ગીતાર્થ બન્યા, ગામ ગામ વિહાર કરતા જાય, ક્યારેક પ્રભુની સાથે, ક્યારેક ઊંડા જંગલોની અંદરમાં સાધના કરવા માટે, માસક શ્રમણના પાણે માસે શ્રમણ કરવાનું, ઘોર તપસ્યાઓ કરવાની, જેટલી પણ તપસ્યાઓ થઈ શકતી હતી એ બધી જ તપસ્યાઓ 12 વર્ષની અંદરમાં સંયમ જીવન સ્વીકાર્યાને ધન્યકુમાર અને શાલીભદ્ર મુનિવરને 12 વર્ષ વીતી ગયા છે. 12 વર્ષની અંદરમાં ચરમ સીમાના આનંદને પ્રાપ્ત કરેલો છે, અસીમ આનંદના આકાશની અંદરમાં ઉડ્ડયન કરેલું છે અને પ્રભુની નિશ્રા હોય, તીર્થંકર પરમાત્મા મહાવીરની દેશના જ્યારે વરસતી હોય, બે બે ટાઈમ પ્રભુની દેશનાઓ સાંભળવાની, પછી ગીતાર્થ ગુરુ ભગવંતોની પાસે શાસ્ત્રનો અભ્યાસ કરવાનો, એનું ઊંડું ચિંતન કરવાનું, એમાંથી અર્થ બહાર કાઢવાનો, એમાંથી ચાર તત્વ બહાર કાઢી અને જગતના જીવોને પહોંચાડવાનો, આ બધું જ કામ કરતા કરતા બંને મહામુનિવરોને 12 વર્ષ પસાર થઈ ગયા છે. શરીર કાંટા જેવું બનાવી નાખ્યું. ક્યાં એ વખતના શાલીભદ્ર જે ફૂલની જેવા પણ હતા, જે ફૂલથી પણ કોમલ રહેલા હતા, જેને સૈનિક રાજાનો સ્પર્શ પણ સહન નહોતો થતો, આજે તડકો, તાળ, ગરમી, કાંટા, કાંકરા, પથ્થર, રેતાળ જમીનો, જંગલ, ગરમ હવા, આ બધાને સહન કર્યું અને ધન્યકુમાર મુનિ કે જેમને બધા જ પ્રકારના સુખોને પ્રાપ્ત કર્યા પછી પણ સામે ચાલીને આ કષ્ટના માર્ગને સ્વીકાર્યો છે, કારણ કે સમજતા હતા કે કર્મોનો ક્ષય કરવો હશે તો આવા જ કષ્ટવાળા માર્ગ ઉપર ચાલવું જ પડશે. અને ધન્યકુમારે આ જીવનની અંદરમાં કરી બતાવ્યું. આમ કરતા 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 12 વર્ષ પરિપૂર્ણ થયા છે. પ્રભુ મહાવીરનું પદાર્પણ રાજગૃહી નગરી તરફ જવા થઈ રહેલું છે. બંને મુનિવરો પોતાના નગર તરફ આવી રહેલા છે. સંયમ જીવન સ્વીકાર્યા પછી સૌ પ્રથમ વખત રાજગૃહી નગરીની અંદરમાં આવી રહેલા છે. સમાચાર મળ્યા સૈનિક રાજાને, સમાચાર મળ્યા અભયકુમારને, સમાચાર મળ્યા માતા ભદ્રાને, સમાચાર મળ્યા 32 પત્નીઓને, સમાચાર મળ્યા સમગ્ર રાજગૃહી નગરીને કે આપણા નગરના સૂર્ય અને ચંદ્ર સમાન આપણા નગરના મહાન બે વ્યક્તિત્વ મુનિવર બની અને 12 વર્ષે જ્યારે પાછા પધારે છે અને જ્યાં ધન્યકુમાર અને શાલીભદ્ર મુનિવર પ્રભુની સાથે રાજગૃહી નગરી તરફ આવ્યા, દેવાધિદેવ તીર્થંકર ભગવાન મહાવીરની નિશ્રામાં વિહાર કરવાનો, કરોડો દેવતાઓ સાથે હોય જગન્યથી, કેવું એક ભવ્ય વાતાવરણ રહેલું હશે અને એની સાથે સાથે અનેક મુનિવરો, હજારો મુનિવરોની સાથે જ્યારે ધન્યકુમાર અને શાલીભદ્ર મુનિવર રાજગૃહી નગરી તરફ આવી રહેલા છે, લોકો જોનારા આશ્ચર્ય પામી ગયા. ક્યાંય ધન્યકુમાર, ક્યાંય પુરાણા ધન્યકુમાર અને ક્યાં આજના આ મુનિવરો? શરીર સાવ સુકાઈ ગયું છે, આંખો ઊંડી ઉતરી ગયેલી છે, શરીર હૃષ્ટપુષ્ટ હતું, બધા જ હાડ માંસ અને લોહીને સુકાવી નાખ્યું છે, ઘોર તપસ્યાઓ કરવાની, ખૂબ સ્વાધ્યાય કરવાનો, નિર્દોષ ગોચરી પાણીનું સેવન કરવાનું, શરીરની સામે જાણે જોયું નથી. આટલા વર્ષ લાલન અને પાલન કરીને પોષેલું તગડું બનાવેલું શરીર જાણે કે સાવ ઓગાળી નાખ્યું. મીણબત્તી જેમ ધીરે ધીરે ઓગળી જાય એવી રીતે ધન્યકુમાર અને શાલીભદ્ર મુનિવરનું શરીર તદ્દન ઓગળી ગયેલું હતું. આ બાજુ આજે બંને મુનિવરોને માસક શમણનું પારણું હતું. કોઈ જાહેરાત નથી, કોઈ પત્રિકા નથી, કોઈ વોટ્સઅપની અંદરમાં સમાચાર નથી, કોઈ રાજગૃહ નગરીની અંદરમાં ઢંઢેરો નથી પીટાવાતો. આજે સામયું છે, બંને મુનિવરોના ઘરે પગલા છે, કોઈ કહેતા કોઈ નહીં. એ સમય હતો નિર્લેપતા અને અલિપ્તતાના આકાશની અંદરમાં બંને મુનિવરો ઉડતા હતા. કોઈ કહેતા કોઈને ખબર પણ નથી કે આજે બંને મુનિવરોને માસક શમણનું પારણું છે અને પ્રભુની પાસે આવ્યા. પ્રભુ, આજે પારણું છે, ગોચી વરવા જઈએ. પરમાત્માની સંમતિ લેવાનો આ એક રિવાજ હતો, પરંપરા હતી, પદ્ધતિ હતી, આચાર હતો. અને પરમાત્માની પાસે જ્યારે બંને મુનિવરો સંમતિ લેવા માટે ગયા, પ્રભુ સંમતિ આપો, અને એ વખતે પરમાત્માએ હસીને કીધું કે શાલીભદ્ર મુનિવર, આજે તમને તમારી માતા ગોચરી વરાવશે અને આજે તમારે માતાના હાથે પારણું થવાનું છે. બસ પ્રભુ તો આટલું બોલીને અટકી ગયા. મુનિવરે વિચાર કર્યો, બંને મુનિવરોએ, કે જો પ્રભુએ કીધું છે એટલે અકાટ્ય સત્ય હોય, તીર્થંકર પરમાત્મા કેવળ જ્ઞાન દ્વારા કહેતા હોય એટલે એમાં મીન મેઘ પણ ફરક ન આવે,
जो माताजी ज वोरावाना छे, माताना हाथे पाणू थवानू छे, तो चलो सीधा आपणे आपणा संसारी घर तरफ जईए। एटले बन्ने मुनिवर शालीभद्र मुनिवर अने धन्यकुमार मुनिवर आजे मासक समणनू पाणू छे। विचारजो आपणे आपणने ज्यारे मासक समणनू पाणू होय, मने के तमने बन्नेने पाणू होय, केवा आपणा ठाठ होय, केवा जलसा थता होय, केवा पत्रिकामां फोटा छपाता होय, केवा बेंड बाजा अने ढोल नगारा वगता होय, जिंदगीमां करेलू एक ज मासक समण एनी प्रशंसानी हवा लई लई, एनी वावाने लीधा लई वावाने लीधा करी अने आखा मासक समणनी हवा निकली जाय छे। राजपुरी नगरी तरफ रोड उपरथी चाले छे, सैकड़ों लोको आंगरी रीते छे, जो आपणा धन्यकुमार, जो आपणा शालीभद्र मुनिवर, जो आपणा धन्यकुमार जी केवा हता, केवा मुनिवरो बनी गया छे। लोको हाथ जोड़े छे, लोको झुकी झुकी ने नमस्कार करी रहेला छे, अने आगळ चालता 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 अनेक लोको विनंती करे छे, परंतु प्रभुए कीधुं छे कि आजे तमारुं पाणुं तमारी संसारी माता करावशे, तमारी माता करावानी छे। अने सीधा पहोंची गया पोताना घर आंगणे, परंतु आसु एटली बधी त्यां धमाल छे, 32 पत्नीओ आजे हड़फथी घेरी छे कि मारा पति मुनिवर आवाना छे, अने जबरदस्त तैयारीमां पड़ेला छे। भद्रा माता पण गांडी अने घेली बनी गई छे, आजे पुत्र मुनिवर आवशे, सौ प्रथम वखत आवशे, आजे प्रभुनी पासे जईश, प्रभुने विनंती करीश के परमात्मा मारा पुत्र मुनिवरे मारा घरे मोकलो, परमात्मा मारा पुत्र मुनिवर ने आजे मारे गोचरी वोरावी छे, मारे मारा पुत्र मुनिवर ने मारे घरनी अंदरमां पाछा पगला करावी अने कहेवू छे कि तमे केवा धन्य पुरुष बनीने आवेला छो। आ बधुं विचारवानी अंदरमां एटली बधी माता हरख घेली बनी गई छे, एटली गांडी घेली बनी गई छे कि माता ने खबर नथी कि खुद तमारो दीकरो अने तमारा जमाई मुनिवर नीचे हवेलीमां नीचे आवीने उभा छे आंगणानी अंदरमां। दास दासीओ सेवक सेविकाओ वर्ग एटलो बधो आजे हरख घेलानी अंदरमां छे, आखी हवेलीमां जाणे कि आनंदनो ने उल्लासनुं तोफान भरी वळ्युं छे। एटली दौड़धाम, एटलो जनसंवर्ग, एटली बधी भीड़, एटली बधी अवरजवर के जेना कारणे आ बन्ने साव शुष्क थई गयेला मुनिवरो लोकोना भीड़नी टोरानी अंदरमां ओळखवा पण मुश्किल पड़े एवा बन्ने मुनिवरो पोतानी ज हवेलीना नीचे आवीने उभा छे अने राह जोवे छे के अंदरमां जईए अने धर्मलाभ करीने प्रवेश प्राप्त करी अने गोचरी पाणी वोरी लईए, कारण के आजे प्रभुए कीधुं छे के माताना हाथे पाणुं थवानुं छे। पण आ शुं અહીંયા તો કોઈને ખબર પણ નથી, લોકો પોત પોતાની દુનિયાની અંદરમાં વ્યસ્ત છે અને મસ્ત છે, દરેકને એક જ ઉતાવળ, ભાઈ જલ્દી તૈયાર થાવ, જલ્દી નીકળો, હમણાં ભદ્રા માતા કહેશે, બધાએ આપણે ભેગા નીકળવાનું છે। જો 32 પત્નીઓ પણ તૈયાર થઈ રહેલી છે, ભદ્રા માતા પણ તૈયાર થાય છે, આપણે બહુ વિશિષ્ટ વૃદ્ધિ સમૃદ્ધિ સાથે વંદન કરવા જવાનું છે, અને પછી આપણા મહારાજને, આપણા શેઠ મુનિવરને, આપણા ધન્યકુમાર મુનિવરને આપણે આપણા ઘર આંગણે લાવવાના છે અને લોકોને દર્શન કરાવવાના છે। લોકો એટલા બધા ઉતાવળા છે, 32 પત્નીઓ કેટલાય દિવસોના અને કેટલાય મહિનોના અને કેટલાય વર્ષોના વિરહ પછી આજે પોતાના પતિ મુનિવરના દર્શન થવાના છે। માં પોતાના પુત્ર મુનિવરના મનોરથમાં ખ્યાલમાં વ્યસ્ત છે, પત્નીઓ પોતાના પતિ મુનિવરના ખ્યાલમાં વ્યસ્ત છે, સેવક સેવિકાને દાસ દાસીઓ વર્ગ પોતાના માલિકના સપના જોવાની અંદરમાં વ્યસ્ત છે, પરંતુ કોઈને ખબર નથી કે જેમને તમે જોવા માટે ઝંખો છો, જેમને જોવા માટે જુરો છો અને જેમને દર્શન વંદન કરવા માટે તમે આ બધી ધમાલ કરો છો, એ બંને મુનિવર તો નીચે આંગણામાં આવીને ઉભેલા છે। જરા જોઈ લો, બંને મુનિવર ઉભા છે, રાહ જોવે છે, બસ ક્યારે અંદરમાંથી જઈએ, ક્યારે અંદરમાં એન્ટ્રી કરીએ, ક્યારે અંદરમાં પ્રવેશ કરીએ। પરંતુ હવેલીની અંદર જે દોડધામ, હવેલીની જે ભાગદોડ, હવેલીની અંદરમાં જે રીતે ઉભરાતો ભીડ અને હવેલીની અંદરમાં જે રીતે એક જાણે કે તોફાન વરસી પડ્યું હોય એટલો બધો કોલાહલની અંદરમાં આમનો ધર્મલાભનો અવાજ કોઈને સંભળાયો નહીં। કોઈ પણ મુનિવર ઘર આંગણે આવે એટલે ધર્મલાભ શબ્દ બોલે, ધર્મલાભ શબ્દ કાનની અંદરમાં જાય એટલે અંદરમાંથી શબ્દ નીકળે, ગુરુદેવ પધારો, ગુરુદેવ પધારો, લાભ આપો। આ શબ્દ ન મળે ત્યાં સુધી અંદરમાં જવાય નહીં। બંને મુનિવરો પોકારતા રહ્યા, પરંતુ માસક શમણનું ક્રૂશ શરીર છે, 12 વર્ષથી ઘોર તપસ્યાથી શરીરને જેમને કષ્ટ આપેલું છે, સાવ સુકલકડી શરીર બની ગયું છે, એક વડું શરીર બની ગયું છે, હાડકાં અને ચામડા સિવાય શરીરની અંદરમાં કશું રહ્યું નથી, એવા બંને મુનિવરો બહુ મંદ અવાજે, બહુ ધીમા અવાજે કોને સંભળાય, હાથી અને ઘોડાના અવાજ,
લોકોનો જનસંમર્દ અવાજ, લોકોનો તુમ્મુલ અવાજ, અને આ અવાજની અંદરમાં બંને મુનિવરોનો અવાજ રબાઈ ગયો. બંને જણા વિચાર કરે કે આજે પ્રભુએ કીધેલું હતું કે માતાના હાથે પાણું થશે, કેમ આવું થાય છે. બંને મુનિવરોને એ વિચાર નથી કે શું પ્રભુ ખોટું કીધું, પ્રભુએ મજાક કરી, અથવા તો આવું કેમ, ચલો અંદર ચાલી જઈએ, માતાના હાથે પાણું થવાનું છે. પણ નહીં, ધર્મલાભ કીધા પછી પધારો શબ્દ ન આવે ત્યાં સુધી અંદરમાં જવાય નહીં. અને બંને મુનિવરો બિલકુલ નિરાશ થયા વગર, બિલકુલ હતાશ થયા વગર, લો આટલી પણ ખબર ના પડે, અમે તમારા ઘર આંગણે આવ્યા, અમે તમારા ઘર આંગણે આવીને ઉભેલા છીએ, કોઈને ઓળખાણ આપવાનો પણ ઈશારો સુદ્ધા નથી કરતા. ભાઈ અંદરમાં જઈને કહો ભદ્રા માતાને કે શાલીભદ્ર મુનિવર અને ધન્યકુમાર મુનિવર નીચે ઉભેલા છે, અગર સમાચાર આપ્યા હોત તો શું એ આનંદનું મોજું ફરી વર્યું હોત, શું હવેલીની અંદરમાં એક નવો પ્રાણ ફૂંકાઈ ગયો હોત. પરંતુ હવે એ હવેલીના માલિક નથી, હવે હવે ભદ્રા માતાના દીકરા નથી, હવે 32 પત્નીઓના પતિ નથી, હવે ધન્યકુમાર એ ધન્યકુમાર નથી, હવે ધન્યકુમાર જૈન શાસનના અણગાર બની ચૂક્યા છે. નિર્મમ, નિરંજન, નિરાકાર, અકિંચન, મમત્વથી તદ્દન રહિત, ગામે કુલેવા નગરે વદેશે મમત્વ ભાવમ ન કહિંપિ ગુંજા, આ પરમાત્માના સિદ્ધાંતને અનુસરનારા છે. હવે આ હવેલી મારી કેવી રીતે, આ સંસારી હવેલી છે, આ પરિવાર મારો નથી, આ સંસારી પરિવાર છે, આ કોઈ સ્ત્રી સ્વજનો મારા નથી, આ બધા સંસારી સ્વજનો રહેલા છે. અને બિલકુલ અકરાયા વગર, નિરાશ થયા વગર, હતાશ થયા વગર હવે ક્યાં જઈશું, માછા ચમણનું પાણું છે, કેટલું ફરવાનું, કેટલા ઘરની અંદરમાં જવાનું, આવી કશી જ હાઈવોય કર્યા વગર ધીરજના મહાસાગર, ધૈર્યના સમુદ્ર એવા બંને મુનિવરો વરી પાછા પોતાના રસ્તે પડ્યા. આ બાજુ હવેલીમાં તો દોડધામ ચાલે છે, હાઈરે કમ નસીબ, જે મુનિવરોના અંતિમ પગલા આ ઘરની અંગણામાં થવાના હતા એ રહી ગયા આ ધમાલની અંદરમાં. અને બંને મુનિવરો ધીરે ધીરે ચાલતા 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 રાજગૃહી નગરીના રાજમાર્ગ ઉપર વિચરે છે. બંને મુનિવરો વિચારે છે કે આપણે પ્રભુને જઈને આ વિશે પૂછીશું કે પ્રભુ આપે તો કીધેલું હતું કે માતાના હાથે પાણું થવાનું, તો આજે માતા તો દેખાય નહીં, આજે કેમ આવું થયું. અને આ બાજુ અસલ જે માતા ભદ્રા માતા છે એ તો પોતાના ભાવની અંદરમાં વ્યસ્ત છે કે હજી મારા ભાગ્ય જાગે છે કે મારા પુત્ર મુનિવર અને જમાઈ મુનિવર આજે વીર ભગવંતની સાથે અહીંયા આવેલા છે, એમને જઈને નમસ્કાર કરીશ, અતિ ભક્તિપૂર્વક આમંત્રણ કરીશ, અને જો એ પધારશે તો અતિ આનંદથી ભાત પાણી ગોચરી પાણી ઓરાવીશ. સર્વપૂર્વે સંસારી અવસ્થામાં જે વિવિધ રસદ્રવ્યના સંયોગ વડે ઉત્પન્ન થયેલી રસોઈનું સેવન કરતા હતા એ બધી જ ગોચરી પાણી આજે ઓરાવીશ. ભદ્રા માતા ઈશારો કરે, ચલો આ તૈયાર કરજો, ચલો આ ચીજ બનવી જોઈએ, આ તો ભૂલતા પણ નહીં, આ તો મારા દીકરા મુનિવરને બહુ ભાવતી હતી, અરે આ તો ધન્યકુમારની ફેવરિટ છે, આ તો આ વસ્તુ તો બનવી જ જોઈએ, આવી સૂચનાઓ આપે છે. પણ માતાને ખબર નથી કે એ જ દીકરાઓ તમારા ઘર આંગણે ભિક્ષા પાત્ર લઈને આવેલા હતા, ગોચરી માટે પધારેલા હતા, પરંતુ આપ આ ધમાલની અંદરમાં રહ્યા અને માં બંને મુનિવરો ત્યાંથી તો ચાલી નીકળ્યા છે. બંને મુનિવરોને આશ્ચર્ય પણ એ થયું કે પ્રભુએ આવું કીધેલું હતું છતાં પણ આપણને ખબર કેમ ન પડી, છતાં પણ આપણને ગોચરી પાણી કેમ ન મળી. ન ઓળખી શકી 32 પત્નીઓ, ન ઓળખી શક્યા પોતાના માણસો, પોતાના સેવકો, જે વ્યક્તિને પોતે નામથી ઓળખતા હોય, જે વ્યક્તિના એક એક પરિચયની અંદરમાં હોય, હવેલીના ખૂણે ખૂણાથી જે પોતે પરિચિત હોય, અને એ જ પોતાની હવેલીમાં પોતાના મકાનની અંદરમાં જ્યાં ભોગ સમ્રાટ તરીકે રહેલા છે અને જ્યાં પુણ્યના મેરુ પર્વત તરીકે રહેલા છે, અને એ જગ્યાની અંદરમાં બંને મુનિવરોને કોઈ ઓળખે નહીં, અને છતાં પણ મનની અંદરમાં કોઈ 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 દુર્ભાવ ના આવે, કોઈ દુર્ધ્યાન ના આવે, કોઈ આર્થ ધ્યાન ના આવે, મનની અંદરમાં કોઈ નમ્રો વિચાર સુદ્ધા પણ ના આવે. વિચાર જો આ જગ્યાની અંદરમાં આપણે કોઈ લગ્નની અંદરમાં ગયા, સંસારી વ્યક્તિઓ કોઈ લગ્નની અંદરમાં ગઈ, લગ્નની અંદરમાં ગયા પછી ખબર પડી કે સામે જમાઈ ઉભા છે, સામે સાઢુભાઈ ઉભા છે, સામે વેવાઈ ઉભા છે, સામે સગા સંબંધીઓ ઉભા છે, અને આપણને સ્માઇલ પણ નથી આપતા, આપણને આવકાર પણ નથી આપતા, આપણને પધારો અને મુજરો, પધારો સા આવો શબ્દ પણ નથી બોલતા, અને એ સમયની અંદરમાં અંદરમાં કેવું ખોટું લાગી જતું હોય છે. ચલો એ વાત છોડો, ઉપાસેની અંદરમાં ઘણીવાર ઘણા લોકો આવતા હોય, અમે અમારા કામની અંદરમાં વ્યસ્ત હોઈએ, અને એ સમયની અંદર માનો એના તરફ નજર ન ગઈ, એના તરફ અગર નજર કરીએ એ પેલા તો એ નીકળી ગયો, અને પછી બહાર જઈને કહે છે સાહેબજી નારાજ છે, સાહેબજી આજે બોલ્યા નહીં, સાહેબજીનો આજે મૂડ બરોબર નથી,
આવા આપણે કેટલાય જાતના વિકલ્પો મનની અંદરમાં કરતા હોઈએ છીએ, જ્યારે આ ધન્યકુમારના મનની અંદરમાં કોઈ કહેતા કોઈ વિકલ્પ નથી, કોઈ કહેતા કોઈ વિચાર નથી. કેમ આવું થયું? આવું ચાલતું હશે? સ્પેશિયલી આપણે એના ઘર સુધી ગયા, અરે ઓલો કેશવ, અરે ઓલો ફલાણી વ્યક્તિ, કોઈ આપણને ઓળખ્યા નહીં, એક એક વ્યક્તિને નામથી ઓળખે છે. 32 પત્નીઓની અવર જવર દેખાતી હોય છે, અરે પત્નીઓને નામથી નહીં, પોતાના જીવનની સર્વસ્વ પત્નીઓ હતી એને નામથી ઓળખે છે, જીવનથી ઓળખે છે. છતાં પણ સારીભદ્રજી કહેતા નથી કે શું દોડધામમાં વ્યસ્ત છો, અહીં આવીને ઉભેલો છું, ધર્મલા ઓળખ્યો નહીં મને, હું સારીભદ્ર મુનિ વર, આવી કોઈ ઓળખાણ નથી આપતા. પ્રભુ મહાવીરનું શિષ્યત્વ સ્વીકાર્યા પછી આ સંસારની તમામ આઈડેન્ટિટી ભૂલી ગયા, આ સંસારની તમામ ઓળખોના કાગરિયાઓને ફાડી અને સંસારની બધી જ પહેચાનોને ભગાવી અને એક નવું સમણત્વ જીવનની અંદરમાં ધારણ કરેલું છે. અને બંને જણા એ જ ખુમારી, એ જ હિંમત, એ જ આનંદ, એ જ ઉલ્લાસ, મનમાં ખાલી એટલું વિચારે છે કે પ્રભુને જઈને પૂછવું તો પડશે કે પરમાત્મા આપ તો કહેતા હતા કે માતાના હાથે પાણું થશે, તો આજે તો માતા તો ન મળી. બસ આ બધો હજી વિચાર કરે છે. એની પહેલા પાછા જ્યારે પ્રભુના સમવસન તરફ આવતા હતા ત્યાં રસ્તાની અંદરમાં એક ભરવાડન મળી, ગરીબ ગામડાની ભરવાડન, બહુ વયોવૃદ્ધ છે, બહુ પાકટ ઉંમર રહેલી છે, કમરથી ઝૂકી ગયેલી છે, વાળ સફેદ થઈ ગયેલા છે અને મસ્તક ઉપર દહીંની મટકી લઈ અને બધાને બોલતી હતી, દહીં લો રે, લઈ દહીં લો, આ મારું દહીં છે, મીઠું મધુરું દહીં છે, લો, પ્યોર ગાયનું, પ્યોર ગાયમાંથી બનેલા દૂધમાંથી બનેલું આ દહીં છે, બધા સ્વીકારો. અને આ પ્રમાણે બોલતા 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 એ જઈ રહી છે અને સામેથી બંને મુનિવરો આવેલા છે. અને એ સમયની અંદરમાં સારીભદ્ર મુનિવરને જોયા પછી કોણ જાણે એ ભરવાડના હૃદયની અંદરમાં શું માતૃત્વનો ભાવ જાગ્યો, શું પ્રેમ ભાવ જાગ્યો, શું અંદરમાંથી સંકેત ઉભો થયો અને મુનિવરોને કીધું, મુનિવર લાભ આપશો, દહીં વરસો, મને આ દહીંનો લાભ આપીને કૃતાર્થ કરશો. બંને મુનિવરોએ જોયું કે આજે પારણામાં કોઈ એક દ્રવ્ય તો વાપરવાનું જ છે, નિર્દોષ છે, ખપે એવું છે, ભક્તિભાવથી વોરાવે છે. અને રોડના એક રસ્તાની અંદરમાં, રાજગુઢીના રાજમાર્ગના એક ખૂણાની અંદરમાં બંને મુનિવરોએ દહીંનું પાત્રની અંદરમાં દહીં વોર્યું. વોરાવતા વોરાવતા એ ભરવાડન મુનિવરોની સામે જોયા કરે છે. કેવા મુનિવરો, કેવા મુનિવરો, એની અંદરમાં એક ભાવ જાગે છે. એમાં વધુ સારીભદ્ર મુનિવરને જોઈ અને આ ઘરડી માતા હરખાય છે, આંખમાંથી આંસુ પાડે છે, દહીં વોરાવતી જાય, આંખમાંથી આંસુ પાડતી પાડતી દહીં વોરાવે છે. એને ખબર નથી કે માં, હું ભરવાડન, આ બીજા કોઈ નથી, તમારા ગયા ભવનો આ દીકરો છે જે સંગમ હતો. આ વોરાવનારી જે માતા છે એ ગયા ભવની અંદરમાં સારીભદ્રજી જે સંગમ હતા એ સંગમના ભવની આ માતા રહેલી છે. અને પ્રભુનો જે ઈશારો હતો કે તમને આજે માતાના હાથે પાણું થવાનું, અને હકીકતમાં માતાના હાથે પાણું થઈ ગયું. પ્રભુએ એવું નહોતું કીધું કે ભદ્રા માતાના હાથે પાણું થવાનું, પ્રભુએ એવું નહોતું કીધું કે આ ભવની માતાના હાથે પાણું થવાનું, પ્રભુએ એવું નથી કીધું કે જાઓ તમે તમારા ઘરની અંદરમાં ત્યાં તમારે ગોચી પાણી વરવાની છે. પ્રભુએ ખાલી એટલો શબ્દ બોલ્યા હતા કે આજે તમારું પાણું તમારી માતાના હાથે થશે સારીભદ્ર મુનિવર. અને આ માં ગયા ભવની માતા છે અને ગયા ભવના પુત્રનો જીવને જોયા પછી અંદરમાંથી સ્મૃત સ્નેહ ઉભરાયો અને સામેથી કીધું કે મને આ લાભ આપો. અને ગયા ભવની માતાના હાથે જ્યારે પાણું થયું છે, શું અજબ ગજબના સંયોગો રહેલા હશે. હવે આ જિંદગીનું આ અંતિમ ભોજન છે આ બંને મુનિવરોનું, આ જિંદગીનો અંતિમ આહાર છે. હવે આ મોડાની અંદરમાં કોઈ પણ આહાર નથી જવાનો. હવે આ મોડાની અંદરમાં કરોડો કરોડો વર્ષો સુધી પેટની અંદરમાં કે મુખની અંદરમાં કે જીભની અંદરમાં કોઈ પણ જાતનો આહાર નથી જવાનો. રાજગુરીના એક રાજમાર્ગ ઉપર વોરેલું એ દહીં અમર બની ગયું. બંને મુનિવરોએ દહીં વોર્યું, પ્રભુની પાસે આવ્યા, પ્રભુને ગોચરી બતાવી, પ્રભુ આ દહીં વોર્યું છે. પ્રભુ, એક મનની અંદરમાં સવાલ છે, એક શંકા નથી પ્રભુ, ખાલી એક જિજ્ઞાસા છે. આપે કીધેલું હતું કે તમને તમારી માતાના હાથે પાણું થશે. પ્રભુ, માતાએ તો અમને ઓળખ્યા પણ નહીં, એ તો બહુ વ્યસ્ત રહેલા છે, દોડધામની અંદરમાં રહેલા છે. અને પ્રભુએ ઈશત હાસ્ય કરીને કીધું કે મુનિવર, એ જેમને તમને દહીં ઓરાવ્યું ભરવાડન, એ બીજી કોઈ નથી, તમારા પૂર્વ તમારા ગતભવની માતા છે. તમે ગયા ભવની અંદરમાં સંગમ હતા, મુનિવરને તમે ખીર ઓરાવી
અને એનાથી જે પુણ્ય પેદા કર્યું એના કારણે તમે આ ભવની અંદરમાં ભોગ સમ્રાટ બનેલા છો। એ તમારા કયા ભવની આ વૃદ્ધ માતા અને એ તમને જોયા પછી અંદરમાં પુત્રનો સ્નેહ ઉભરાયો અને પુત્રના સ્નેહ ઉભરાવાના કારણે તમને દહીં વોરાવ્યું છે અને દહીં વોર્યા પછી દહીં વાપર્યા પછી એ દહીં જે રીતે ભાવથી વોરાવેલું હતું ગયા ભવની માતાએ અને માતા કહેતી હતી કે બેટા હવે આ ભવની અંદરમાં તમારે બીજો કોઈનો હવે ખોરાક લેવાનો નથી, તમારે બીજા કોઈનો હવે ભોજન વાપરવાનું નથી, તમારે હવે બીજા કોઈનો આ ભવચક્રની અંદરમાં ભોજન લેવાનું પણ નથી, આ મારું અંતિમ ભોજન છે। અને પ્રભુએ કીધેલું હતું એવી રીતે માતાના હાથે જ્યારે પારણું થઈ ગયું છે, પારણું કર્યા પછી એટલા બધા ધરાઈ ગયા, એટલા બધા ધરાઈ ગયા કે પરમાત્માના શ્રીમુખેથી શાલીભદ્રએ પોતાનો જે પૂર્વભવ જાણ્યો કે તમે ગયા ભવની અંદરમાં એક ગરીબ છોકરા હતા, ગરીબ બાલક હતા, સેમ ધન્યકુમારની જેમ ખીરની માંગણી કરી, માતાએ ક્યાંકથી ખીર ભેગી કરી તમને ખીર ખવડાવી દીધી, બસ હવે એ આ તમારી માતાના હાથે પારણું થયું છે। હવે બંને મુનિવરો વિચાર કરે છે કે ક્યાં સુધી આ પારણું કરવાનું, ક્યાં સુધી શરીરને આવી રીતે ભોજન આપ્યા કરવાનું, વિચારજો માસક શમણના પાણે માસક શમણ કરવાનું, એ પણ એકાશનું કરવાનું અને એ પણ કોઈ એકાદ વ્યક્તિના જાતે જે પણ મળે એને વાપરી લેવાનું, છતાં પણ બંને મુનિવરો વિચાર કરે છે કે ક્યાં સુધી આ ભોજન આપવાનું આ શરીરને, ક્યાં સુધી આ ભોજનનો ટેક્સ ચૂકવવાનું આ શરીરના માટે, આના કરતા બહેતર છે કે હવે કાયમ માટેનું અનશન લઈ લઈએ। બોલો મુનિવર તૈયાર છો? ધન્યકુમાર મુનિવર અને શાલીભદ્ર મુનિવરે બંને જણાએ નક્કી કર્યું, બંને જણાની જોડી સરસ હતી, ધન્ના અને શાલીભદ્રની આ જોડી અમર બની ગઈ। બંને મુનિવરોએ નક્કી કર્યું કે જો પ્રભુ આજ્ઞા આપે, જો પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત થાય, જો પ્રભુ અગર સંમતિ આપે તો આ જિંદગીનું એક ભીષ્મ પરાક્રમ કરી બતાવું છે। અને બંને મુનિવરોના મનની અંદરમાં એક ભીષ્મ સંકલ્પ રમવા મળ્યો। હજી તો ભદ્રા માતા એની તૈયારી કરે છે, હજી તો 32 પત્નીઓ ત્યાં તૈયારીમાં પડી છે, હજી તો હવેલીના માણસો અને હવેલીનો કર્મચારી વર્ગ એની રીતે કામમાં પડેલા છે। આ બાજુ પૂર્વભવની માતાએ દહીં વોરાવી પણ લીધું, બંને મુનિવરોએ દહીં વાપરી પણ લીધું। વિચારો તો ખરા કે માસક શમણના પાણે માત્ર થોડું અમથું દહીં વાપરવાનું શું ઇન્દ્રિય વિજય કર્યો હશે, શું સ્વાદ વૃત્તિનો વિજય પ્રાપ્ત કર્યો હશે, રાત્રિ ભોજન પણ આપણાથી છૂટે નહીં, કંદમૂળ પણ ન છૂટે। આ શાલીભદ્ર અને ધન્યકુમારની આ કથાને જાણ્યા પછી જાત ઉપરને એક સવાલ પૂછ્યો કે આ બંને મહામુનિવરો શું એ લોકોનું નામ લેવાને પણ હું લાયક છું ખરો? દિન રાત ખાવાનું ભોજન વગેરે કરવાના, ચોમાસામાં તપસ્યા જ્યારે કરવાની પ્રેરણા કરે ત્યારે તપસ્યા કરવાની ઈચ્છા ન થાય, અને આ બંને મુનિવરોનું શું સાહસ છે, શું સત્વ છે, શું એ બંને મુનિવરોએ આહાર સંજ્ઞા ઉપર વિજય પ્રાપ્ત કરેલો હશે કે માસક શમણના પાણાની અંદરમાં તો કેવી તડામાર તૈયારી હોય છે આપણે જોઈએ છીએ। રાબડી આવે, મગનું પાણી આવે, સૂટની ગોળીઓ આવે, કેર આવે, કેરનું પાણી આવે, મગ આવે, મગનું પાણી આવે, હલકી હલકી ખીચડી આવે, હલકો હલકો ખોરાક આવે, અને આખા દિવસનું મેનુ બની જાય। બપોરે આ વાપરવાનું, પછી આટલા વાગે આટલો ઉકારો વાપરવાનો, સાંજે આમ વાપરવાનું, અને આ બંને મુનિવરો માસક શમણના પારણાની અંદરમાં થોડુંક દહીં આરોગી, બંને જણાએ પોતપોતાના ભાગની અંદરમાં દહીં વાપરી લીધું, આરોગી લીધું। આ દહીંની અંદરમાં જે છુપાયેલો જે ભાવ હતો એ ભાવે બંને મુનિવરોના મનની અંદરમાં એક જબરજસ્ત પરાક્રમ કરવાની ઈચ્છા પેદા કરી, પ્રભુની પાસે આવવા તૈયારી કરે છે। અને આ બાજુ ભદ્રા માતા આખા પરિવાર સાથે પણ આવવાની તૈયારી કરે છે, પણ હાય રે કમ નસીબ, ભદ્રા માતા આવશે એની પહેલા તો આ બંને મુનિવરો એક જબરજસ્ત સાહસ કરવા માટે કદાચ પ્રયાણ કરી ગયા હશે। બસ કથા બહુ થોડા દિવસોની અંદરમાં પરિપૂર્ણ થઈ જવાની। આ ધન્યકુમારની કથાનું આજે 102મું પ્રવચન છે। કદાચ 2 કે 3 દિવસની અંદરમાં આ ધન્યકુમારની કથાને આપણે સમાપ્ત કરીશું, ત્યાર પછી નવા પ્રવચનો, ચાતુર્માસિક નવા ગ્રંથના પ્રવચનોની અંદરમાં આગળ વધીશું। પરંતુ આ ધન્યકુમારનો છેલ્લે છેલ્લે જે વૈરાગ્ય, આ કથાના અંતની અંદરમાં એ લોકોના જીવનની જે અલિપ્ત દશા જાણી, એ લોકોનું જે આહાર વિજેતાપણું જાણ્યું, આપણે તો કેટલા બધા ઘરની અંદરમાં ખાવાના નખરા હોય, દિવસ ઉઠે આજે શું બનાવશો, આજે કયું ભોજન બનાવશો, રોજ એનું એ ભોજન ન ચાલે, રોજ નવું અંદરમાં ભોજન જોઈએ। જ્યારે આ બંને મુનિવરો માત્ર દહીં દ્વારા માસક શમણનું પારણું કર્યું
અને શું વાપર્યું અને ન વાપર્યું અને એક નવું પરાક્રમ કરવા જવા તૈયાર થઈ રહેલા છે એ બંને મુનિવરો શું પરાક્રમ કરે છે અને એના કારણે શું ઇતિહાસ રચાઈ જાય છે અને આ બાજુ તૈયારીમાં વ્યસ્ત બનેલી ભદ્રા માતાને કેટલી મોટી કિંમત ચૂકવવી પડે છે. ઘર આંગણે આવેલા બંને મુનિવરો જમાઈ મુનિવર અને પુત્ર મુનિવર ઘર આંગણે આવેલા હતા પરંતુ ઓળખી ન શક્યા, જાણી ન શક્યા, પહેચાની ન શક્યા અને એના કારણે જિંદગીભર માટેનો એક અફસોસ રહી જવાનો ભદ્રા માતાને, એની વાત આપણે આવતીકાલે કરીશું. બહુ સુંદર મજાના બે ચાર ચેપ્ટરો છે. ધન્યકુમારની આ કથા જાણી પુણ્યનું આકર્ષણ પેદા થયું. ચાતુર્માસના દિવસો આવી રહેલા છે. બસ આવતીકાલે ચોમાસી ચૌદસનો દિવસ, ચોમાસી ચૌદસના દિવસથી ચાતુર્માસની આરાધના શરૂ થઈ જવાની. રાત્રિ ભોજનનો ત્યાગ, હોટલ અને અભક્ષનો ત્યાગ, અગર જો ફાવે તો 50 દિવસના બેસના કરવાનું નક્કી કરી લો. કોઈ ભારે નહીં પડે. સવારનું ફૂલ બેસણું કરીને જવાનું અને મોડા ટિફિન મંગાવવાનું દુકાન વગેરે વાળા માટે, અથવા તો નાનકડા બાળકો હોય, સ્કૂલ બપોરની હોય તો સવારનું બેસણું કરીને જાય, અથવા તો સ્કૂલ સવારની હોય તો એ લોકોને સારી રીતે નાસ્તો વગેરે ડબ્બામાં આપી દેવાનો અને રિસેસની અંદરમાં પહેલું બેસણું કરી લે અને ત્યાર પછી ઘરે આવીને સાંજે બીજું બેસણું થઈ જાય. આવી રીતે બેસણાનું તપ પકડો એટલે ઉકાળેલું પાણી આવી જાય, રાત્રિ ભોજન જાય, કનમૂર જાય, હોટલ જાય, અભક્ષ ખાનપાન જાય, પાર્ટીઓ મનાવવાની વાતો જાય. શ્રાવણ મહિનાની અંદરમાં જે પર્વના તહેવારોની અંદરમાં જે રીતે કઈ જાતના નવા પાપો થાય છે આ બધું જ બંધ થઈ જાય અને 50 દિવસ પર્યુષણ પર્વ સુધી અખંડ રીતે આરાધનાનો દીપક જલતો રહે. અગર ફાવે તો બેસના શરૂ કરો, બહુ સારું પડશે. શરીર હલકું થઈ જશે, શરીરનો બધો જ મદ અને મેદ ઉતરી જશે. અથવા તો રાત્રિ ભોજનનો સદંતર ત્યાગ, ઉકાળેલું પાણી અને ખાસ તો જીનવાણીનું શ્રવણ કરવું છે 1 કલાક. અગર તમારા ગામની અંદરમાં ચાતુર્માસ માટે સાધુ સાધ્વીજી ભગવંતો પધાર્યા હોય, બિરાજમાન થયેલા હોય, તો આ વખતે તો પ્રવચનનો શ્રવણનો લાભ લેવો જ છે. પ્રવચન શ્રવણ કરવા જ છે. બસ એટલો ભાવ મનની અંદરમાં નક્કી કરી લેજો તો આ ચાતુર્માસ આપણા માટે સફળ બની શકશે. ચલો એ અંગેની બીજી વિશેષ વાત આપણે આવતીકાલે કરીશું. એ જ મંગલકામના મંગલ ભાવના. જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુઃખ.